गुड मॉर्निंग विद्यार्थी मित्रों, तो आज आप धोरण छ में गुजराती विषय में एम से बीजो पार जो कविता अपने आपेली है हिंद माता ने संबोधन, तो यनी आज चर्चा करवा है। तो हिंद माता ने संबोधन तो एना बात कर ली अपने पहला कि हम कवि है तो मणिशंकर रत्नजी भट्ट नाम आपेलू है। तो एना कवि मणिशंकर रत्नजी भट्ट एमनो जो उपनाम है ये कविकांत है और आज काव्य है साहित्य प्रकार पद्य से मतलब प्रार्थना गीत अँ आप तो आ प्रार्थना गीत आप मणिशंकर रत्नजी भट्टनो जन्म ईस्वी सन 2011 1867 में मृत्यु 16/6/1923 में थेलू है। कविकांत जन्म अमरेली जिल्लाना लाठी पासेना चावड़गाम में थेलो हतो। कविकांत जे छे ए कवि नाट्यकार अने धर्मचिंतक पण हता अने एमनो एक जे काव्य संग्रह खूब प्रचलित छे वो पूर्वालाप जे खूब काव्य साहित्यना अंदर खूब महत्व धरावे छे। बात करिए आगळ तो आपणे कविता विषयनी तो के जो के राष्ट्रप्रेमना काव्यमां कांतना आ कव्यनो खास उल्लेख करवामां आव्यो छे अने समग्र काव्य हिंद माताने संबोधन रूपे लखायेलुं जोवा मळे छे। जुदो जुदो धर्म पाळता भारत माताना जे संतानो जे परस्पर प्रेम अने सहकारथी रहेवा माटे प्रार्थना करवामां आवेली छे। एवी प्रार्थना करवामां आवी छे कि बधा ज व्यक्तिओ जे छे ए परस्पर प्रेम अने सहकारथी साथे रहे। तो कविता खूब सरस छे एना अंदरथी आपणे एनी समजूती प्राप्त करीए अने पछी एनी आगळ वात करीए। समजूती पहेला वात करती आपणे के शब्द समजूती कि जे शब्दों अंदर अमुक आपेला छे ए शब्दोनी अर्थ आपणे समजी लईए कि जेथी आपणने कविता समजवामां खूब सरळता रहे। अहीं आपवामां आव्युं छे देवभूमि तो एने आपणे पवित्र भूमि तरीके ओळखी शकीए छीए। पवित्र भूमि विश्वासी तो विश्वासी जे ख्रिस्तीना अर्थमां लीधुं छे। जीन तो जैन छे। बक्षी तो आपी। तवंगर तो पैसादार धनवानना अर्थमां छे। निरक्षर तो अभण अज्ञानीना अर्थमां छे। साहो तो मदद करो अने परस्पर तो एकबीजाने मदद करो एवो अर्थना अंदर शब्दो अहींया आपणा आपला छे। तो आपणे कविता विशे थोडी समजूती मेळवीए तो कहे छे कि ओ दी हिंद भूमि हो हिंद देवभूमि संतान सो तमारा करिए मणिने वंदन स्वीकार जो अमारा। तो मस्त बात करी है कि भाई एवो देवभूमि ओ देवभूमि मतलब पवित्र भूमि अमे बधा संतानो तमारा छे अने अमे बधा भेगा मळीने तमाने वंदन करिए छीए अने अमारा जे वंदन छे तमे स्वीकारजो अमारा वंदन छे तमे स्वीकारजो। एवो भारत माताना जे दरेक धर्मना व्यक्तिओ जे छे बधा ज व्यक्तिओ भेगा मळी अने भारत माताने आ टाइपनी प्रार्थना करी रह्या छे। हिंदू अने मुस्लिम विश्वासी पारसी जीन देवी समान रीते संतान सो तमारा। ओके छे कि हिंदू होय मुस्लिम होय विश्वासी मतलब ख्रिस्ती होय जैन होय के पछी बौद्ध होय के पारसी होय के सीख होय हरेक धर्मना व्यक्तिओ जे छे बधा ज धर्मना व्यक्तिओ देवी मतलब के भारत माता तमने समान रीते संतान सो तमारा तमारा समान रीते बधा ज संतानो छे। कोईपण संतानना अंदर भेदभाव नथी अने बधा ज संतानो भेगा मळीने साथे रही अने तमने वंदन करे छे तो तमे एमना वंदन स्वीकारजो। पोसो तमे सौने शुभ खान पान बक्षी सेवा करे बने ते संतान सो तमारा। तो कहे छे कि तमे बधा जे तमारा संतानो जे छे ए संतानोने तमे बधा पोसो छो मतलब एने पोषण आपो छो जे અને શુભ ખાન પાન બક્ષી કઈ રીતે તો સારું ખાવા પીવાનું આપીને સારું ખાવા પીવાનું આપી અને જે તમારા સંતાનો જે છે એમને તમે પોષણ આપો છો એમને અહીંયા રાખો છો સેવા કરે બને તે સંતાન સો તમારા જે તમારી સેવા કરે છે એ બધા સંતાનો તમારા છે। તો દેશ માટેની સેવા જે છે બધા જ વ્યક્તિઓ કંઈક ને કંઈક રીતે કરતા જ હોય છે। ઘણા લોકો જે આર્મીમાં હોય છે મતલબ એ લશ્કરના અંદર સૈનિક તરીકે પણ દેશમાંની પ્રતિષ્ઠા જાળવવા માટે કામ કરતા હોય છે તો એ ત્યાં પણ એ રહેતા હોય છે। બીજા રાજનૈતિક નેતાઓ છે બિઝનેસમેનો જે છે બધા જ વ્યક્તિઓ પોતપોતાની રીતે આ દેશની સેવા કરવામાં લાગેલા હોય છે। એમાં કોઈ પણ વ્યક્તિ ખાસ કરીને ધર્મની બાબતનો વિવાદ કરતા નથી બધા જ ધર્મના વ્યક્તિઓ ભેગા મળી અને અહીંયા આપણને સેવા કરતા હોય છે। રોગી અને નિરોગી નિર્ધન અને તવંગ જ્ઞાની અને નિરક્ષર સંતાન સો તમારા। તો એના અંદર કહે છે કે જે વ્યક્તિઓ રોગી હોય કાં તો પછી નિરોગી હોય
એટલે રોગી મતલબ કે જે રોગગ્રસ્ત થયેલા હોય એવા વ્યક્તિઓ અને નિરોગી કે જેને રોગ થયો નથી તેવા વ્યક્તિઓ, આ બધા જ વ્યક્તિઓ તમારા સંતાનો છે. નિર્ધન મતલબ કે ગરીબ, નિર્ધન મતલબ કે ગરીબની વાત કરી છે તો નિર્ધન જે વ્યક્તિ જે છે તો ગરીબ પણ તમારો જે સંતાન છે. અને અહીંયા આપણે વાત કરી છે તવંગર, તો પૈસાદાર વ્યક્તિ પણ તમારો સંતાન છે. જ્ઞાની અને નિરક્ષર સંતાન છો તમારા. જ્ઞાની હોય, ખૂબ જ હોશિયાર હોય એ, અને અજ્ઞાની નિરક્ષર કે જે અભણ છે, બિલકુલ ભણેલો નથી એવો વ્યક્તિ પણ તમારો સંતાન છે. વાલ્મીકી, વ્યાસ, નાનક, મીરા, કબીર, તુલસી, અકબર, શિવાજી, માતા સંતાન છો તમારા. મસ્ત વાત કરી છે અહીંયા, જે આપણા દેશના અંદર થઈ ગયેલા મહાન વ્યક્તિઓ જે છે એમના નામ અહીંયા લીધા છે અને બધા જ સંતાનો તમારા છે એવી વાત કહ્યા કરી છે. કે વાલ્મીકી, વ્યાસ, નાનક, વાલ્મીકી કે જેમણે રામાયણની રચના કરી, વ્યાસ મતલબ વેદ વ્યાસની વાત કરી છે કે જેમણે ખૂબ મોટો જ ગ્રંથ કહી શકાય એવો મહાભારતના ગ્રંથની રચના કરી. બીજો જે છે નાનક કે જેમણે શીખ ધર્મની સ્થાપના કરી, ગુરુ નાનકની વાત કરી છે. મીરા, તો મીરા વિશે તમે જાણો છો એમ, રાજસ્થાનના મેડતામાં થઈ ગયેલા મીરા કૃષ્ણ ભક્તિને અનુરૂપતા. બીજા કબીર, જે કબીર પણ એમનો ધર્મની સ્થાપના કરી હતી અને એ પણ સારા એવા કવિ પણ હતા અને ધર્મને આગળ લઈ જવા માટેની ખૂબ જ પ્રેરણા એમને પણ કરેલી છે, કાર્યો કરેલા છે સામાજિક સુધારા માટેના પણ. પછી તે તુલસી, તો તુલસીદાસ એમણે રામચરિત માણસ નામને આ ગ્રંથની સ્થાપના કરી હતી. અકબર છે, તો અકબરનું નામ પણ ભારતના ઇતિહાસમાં ખૂબ જ પ્રચલિત છે કારણ કે એને આપણા દેશ માટે ખૂબ જ સારા એવા કાર્યો કરેલા છે, પ્રજાના હિત માટે અને દેશના હિત થાય એ માટે. શિવાજી, તો શિવાજી વિશે તમે જાણતા હશો, શિવાજી છે મરાઠામાં થઈ ગયા, મરાઠવાડા મતલબ કે મહારાષ્ટ્રના વિભાગમાં થઈ ગયા અને એમને મરાઠા યુગના અંદર સ્થાપના કરી, મરાઠા યુગની, અને ખૂબ જ એવું બને ત્યાંથી સ્વરાજ મેળવવાની સ્થાપનામાં જે પણ વિદેશના લોકો અહીંયા આવ્યા છે એ લોકોને બહાર હાંકી કાઢવા માટેની ખૂબ જ પ્રસ કરી અને એમને પોતે પ્રતિષ્ઠા સ્થાપી દીધી, પણ એ પણ આપણા દેશના ખૂબ વીર પુરુષ હતા. માતા સંતાન સૌ તમારા, અને આ બધા જની માતા જે છે એ બધા જ સંતાનો જે છે એ તમારા સંતાનો છે. સૌની સમાન માતા, સૌએ સમાન તેથી, ના ઉચ્ચ નીચ કોઈ, સંતાન સૌ તમારા. અને કહે છે કે સૌની સમાન માતા, માતા બધાની સમાન છે અને સૌએ સમાન તેથી, માટે જ બધાને માતા જે છે એ સમાન છે તેથી બધાએ તમને માતા તરીકે સંબોધન કરેલા છે. સૌ સંતાન છે તેથી, ના ઉચ્ચ નીચ કોઈ, સંતાન સૌ તમારા. અને જે સંતાનો જે તમારા છે એના અંદર કોઈ ઊંચું નથી કે કોઈ નીચું નથી, બધા જ સંતાનો સમાન જોવા મળે છે. ચાહો બધા પરસ્પર, સાહો બધા પરસ્પર, એ પ્રાર્થના કરે આ સંતાન સૌ તમારા. અને બધા જ જે પરસ્પર એકબીજાને, પરસ્પર એકબીજાને મદદ કરવા માટેની વાત કરે છે, એ બધાને એકબીજાને મદદ કરવા માટે કે એકબીજાને મદદ કરો, એકબીજાને સાથે રહો, એકબીજાને પ્રેમથી સહકારથી રહો, એવી પ્રાર્થના આ સંતાનો સૌ બધા મળી અને તમને કરી રહ્યા છે. તો અહીંયા પણ આપણને જે કાવ્યના અંદર ખૂબ સરસ એવી વાત કરવામાં આવી છે કે આપણે બધા દેશના વ્યક્તિઓ બધા ભેગા થઈ અને હિન્દ માતાને સંબોધન કરે છે કે ભાઈ તમે બધા સંતાનો જે છે ભેગા મળીને સાથે રહો.